ઉનાળો આવતાની સાથે જ રાજ્યમાં પાણીનો પુકાર ઉઠ્યો છે. રાજ્યમાં જે જિલ્લામાં સૌથી વધુ વરસાદ પડે છે તે જ જિલ્લામાં અત્યારથી જ પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. અહીં રહેતી આદિવાસી મહિલાઓ પાણી માટે ડુંગરા ખૂંદવા મજબૂર બની છે. અને બીજી તરફ રાજ્યનો અન્ય એક જિલ્લો પણ એવો છે કે જ્યાં ખેડૂતો સિંચાઈના પાણી માટે ઉગ્ર આંદોલનના મૂળમાં છે. ગુજરાતના સ્વર્ગમાં પાણીની તંગી, પાણી માટે ખોંદવા પડે છે ડુંગરા. એક કૂવો જ ગામના લોકોના પાણીનો આધાર. જે પાણી પશુઓ પીવે છે તે જ પાણી પીવે છે અહીંના લોકો. ડુંગરાઓ વચ્ચે તરસ્યો છે આદિવાસી સમાજ. ગંદુ પાણી પણ છે તેમના માટે અમૃત સમાન. ડાંગ ગુજરાતના તમામ જિલ્લાઓ પૈકી સૌથી નાનો જિલ્લો. આમ તો ડુંગરોની વચ્ચે આવેલા ડાંગ જિલ્લાને ગુજરાતનું સ્વર્ગ મનાય છે. રાજ્યના તમામ જિલ્લાઓની સરખામણીએ સૌથી વધુ વરસાદ અહીં જ થાય છે. અને છતાં પણ ડાંગના છેવાડાના ગામડાઓ હાલ પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. મહિલાઓ પાણીના એક એક ટીપા માટે રઝળપાટ કરી રહી છે. હજુ તો ઉનાળાની શરૂઆત છે. એપ્રિલ અને મે નો આકરો તાપ હજુ બાકી છે. તે પહેલા જ ડાંગના સુબીર તાલુકાના વાણ ગામના સ્થાનિકોની આવી હાલત છે. ઉપર ધોમ ધકતો તાપ અને માથા પર પાણીના બેટલા. આવા જ તડકામાં મહિલાઓને લગભગ 2 કિલોમીટર ચાલવું પડે છે. થોડા સમયથી તો મહિલાઓનો આ નિત્યક્રમ છે. ઉઠવાનું, પાણી માટે નીકળી પડવાનું. જો મોડું થયું તો પછી આકરો તાપ સહન કરીને પાણી લાવવું પડે. જો કે આ સંઘર્ષ અહીં પૂરો નથી થતો. આ દ્રશ્યો જુઓ. તમે પણ કહેશો કે અરે રે, આ પાણી કેમ પીવું? જો કે ડહોળું અને એકદમ ગંદુ દેખાતું આ જ પાણી અહીંના આદિવાસી સમાજના લોકો પીવે છે અને તરસ છીપાવે છે. એટલે કે જે પાણી પશુઓની ડોલમાં છે તે જ પાણી અહીં રહેતા દરેક લોકોના માટલામાં છે. આવું પાણી કદાચ પશુઓ પણ ન પીવે, પણ શું કરવું, મજબૂરી છે સાહેબ. આમને તો આજ પાણી પીવું પડે છે. જે પાણી આપણે ઘર વપરાશમાં પણ ન વાપરીએ તે પાણી પીવા માટે વપરાય છે. માત્ર એટલું જ નહીં, પાણી માટે ગામની તમામ મહિલાઓ ભેગી થતી હોવાથી એક બેડું ભરવા માટે પણ કલાકો સુધી રાહ જોવી પડે. આ કૂવો ગામના રહેણાંક વિસ્તારથી 2 કિલોમીટર દૂર આવેલો છે. તેમાંથી મહિલાઓ રોજ પાણી ભરે છે. કોઈ એક બેડા તો કોઈ માથે 2-2 બેડા લઈ ડુંગરાઓ ખૂંદતી ખૂંદતી 2 કિલોમીટર સુધી ચાલે છે. પરંતુ મહિલાઓના ચહેરા પર પાણી મળ્યાનો સંતોષ છે. મહિલાઓ પાણી ગંદુ મળે છે તેની ચિંતા છોડી એ ચિંતા કરી રહી છે કે કૂવાનું પાણી કેટલો સમય સુધી ચાલશે. કારણ કે આ જ પાણી તો હાલ તેમના માટે અમૃત સમાન છે. આ અંગે ગામલોકોએ ગ્રામ પંચાયતમાં પણ રજૂઆત કરી. જો કે ગામ લોકોની રજૂઆત સામે જાણે પંચાયતે આંખાડા કાન કર્યા. આરોપ છે કે રજૂઆત બાદ પણ અહીં કોઈ જ ફરક્યું નથી. ગામ લોકોનું કહેવું છે કે પાણી માટે બોર કરાયા છે, પરંતુ બોરમાંથી પાણી નથી આવતું. બીજી તરફ ગામમાં શિક્ષણ સ્તર ઓછું હોવાથી કોઈ મજબૂત રજૂઆત કરી શકે તેવું પણ નથી. ગામ લોકોને જેવી ભાષા આવડે છે તેવી તળપદી ભાષામાં તેઓ પોતાનું દુઃખ ગ્રામ પંચાયત સુધી પહોંચાડે છે. તેમની રજૂઆત ઉચ્ચ કક્ષાએ પહોંચાડવા માંગણી પણ કરે છે, જેથી કોઈ આ લોકો સામે જુએ, પાણી માટે પગલાં ભરે. જો કે અત્યાર સુધી તો આ ગામ લોકો આ જ પરિસ્થિતિ સામે લડી રહ્યા છે ને ઝઝૂમી રહ્યા છે. અમારા ગામમાં ઘણા સમયથી પાણીની સમસ્યા છે. અમે ઘણીવાર ગ્રામ પંચાયતમાં ફરિયાદ કરી હતી, છતાં પણ અમને પાણીની સુવિધા કરવામાં ન આવી હતી. ગામ લોકોનું કહેવું છે કે તેમના ઘરે નળ તો છે, પણ તેમાં પાણી જ નથી આવતું. જો નળમાંથી પાણી મળતું થશે તો તેમની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. નળની સુવિધા છે, પણ છતાં પણ એ નળમાં પાણી આવતું નથી. બેન, અત્યારે પાણી લેવા ક્યાં જાવ છો? અમે પાણી લેવા 2 કિલોમીટર જતા છે. મહિલાઓનું કહેવું છે કે પાણી માટે તેમને રઝળપાટ કરવો પડે છે. નાના બાળકોને ઘરે મૂકીને જવું પડે છે. ઢોરને પીવડાવવા પણ અમે ત્યાંથી જ પાણી ભરીને લાવતા છે. અમારા નાના નાના બાળકો છે, એ લોકોને પણ અમારે ધ્યાન આપવું પડે. અમે 2-3 કિલોમીટર પાણી ભરવા જતા છે, એ બાળકોને મૂકીને જતા છે. અમે આવીએ ત્યાં સુધી તો બાળકો રડી રડીને હેરાન થઈ રહી.
હવે લોકસભા ચૂંટણી આવી રહી છે. ગામ લોકોને આશા છે કે ચૂંટણી પહેલા કોઈ નેતાઓ આવશે, તેમની આ પાણીની સમસ્યાનું નિરાકરણ લાવશે. તમામ ગામ લોકો હાલ કોઈ અન્ય સુખ સુવિધા કે રોડ રસ્તા નથી માંગી રહ્યા, માંગી રહ્યા છે તો માત્ર પાણી. ચૂંટણી પહેલા પાણી નહીં મળે તો ગામ લોકોએ ભૂખ હડતાલ પર જવાની ચીમકી પણ ઉચ્ચારી છે, અને જો તેનાથી પણ નિરાકરણ ન આવે તો ચૂંટણીનો બહિષ્કાર પણ કરશે. અમારી એવી માંગણી છે કે સરકાર અમને જલ્દીથી જલ્દી પાણીની સુવિધાનો વ્યવસ્થા કરી આપે. અમને સુવિધા નહીં કરવામાં આવશે, અમે ભૂખ હડતાલ પણ કરીશું અને ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું. હાલ તો ગામ લોકોની માંગણી પૂરી થશે કે નહીં તે નક્કી નથી, પરંતુ એ તો નક્કી છે કે જો લાંબો સમય જશે તો કૂવાનું પાણી પણ જરૂરથી ખૂટી પડશે. જો પાણી ખૂટશે તો મહિલાઓને બેની જગ્યાએ 5-5 કિલોમીટર દૂર ડુંગરાઓ ખેડવા પડશે. ત્યારે જોવાનું રહે છે કે કોઈ પાણીદાર નેતા અછીવાડાના વિસ્તારમાં પહોંચે છે કે કેમ. તો આ તરફ બોટાદ જિલ્લાના ગઢડામાં ખેડૂતો રીસરના અકરા પાણીએ છે. પાણી આપો, પાણી આપો, ખેડૂતોની માંગ પૂરી કરોના નારા સાથે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. આ રેલીમાં કેટલાક ખેડૂતો તો એવા આવ્યા જે પોતે ભાજપના કાર્યકર્તા છે. આરોપ છે કે અનેક વાર રજૂઆત કરવા છતાં તેમને પાણી નથી મળી રહ્યું. અને અત્યાર સુધી રજૂઆતો 3-4 ઠેઠ ગાંધીનગર સુધી કરી છે, અને લોકો રોજ ફરિયાદ કરે છે કે અમને પાણીની વ્યવસ્થા કરાવો. અમે આમ કાર્યકર્તા છીએ બીજેપીના. ગઢડા તાલુકાના 10 ગામડાના ખેડૂતોની માંગ છે કે સરકાર તાત્કાલિક સૌની યોજના અંતર્ગત લાખણકા, અડતાળા, ઇતિરિયા, ઉગામેડી, ઈશ્વરિયા સહિતના ડેમમાં પાણી આપે, કેમ કે જો 10 દિવસમાં પાણી નહીં મળે તો ઘઉં, કપાસ, વરિયાળી સહિતના પાકો સુકાઈ જશે. અત્યારે ઉનાળો પાકમાં અત્યારે ખેડૂતના ખાસ કરીને નેણ પોળા ખાસ સારો, ખેડૂત તલ હોય, બાજરી હોય, એ અત્યારે પાણી પૂરા થઈ જાય, વાવેલો બધું સુકાવા માંડ્યું છે. અને આ અમારી રજૂઆત છે કે થોડા દિવસમાં આ કાર્યક્રમમાં જો આ કર્યા છે, છતાંય જો પાણીની વ્યવસ્થા નહીં થાય તો આના ખેડૂતો આ તો થોડા છે, સામાન્ય 10% છે, પણ જલત આંદોલન કરવામાં આવશે અને ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. 15 દિવસમાં આ કામ અમારું થવું જોઈએ, 15 દિવસમાં બધા કાર્યક્રમો થઈ જાય છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર. બનાવી પીએમની જાહેર સભામાં વધુ મહિલાઓ સ્ટેજ ઉપર જોવા મળશે. સ્ટેજની પ્રથમ અને બીજી હરોળમાં 3-3 અથવા 4-4 વરિષ્ઠ મહિલા અધિકારીઓને બેસાડવાની સૂચના આપવામાં આવી. ગાંધીનગરમાં ભાજપે શરૂ કર્યો પ્રચાર. ભાજપ કાર્યકર્તાઓએ બાઇક રેલી યોજી મોટી સંખ્યામાં ભાજપ આગેવાનો અને કાર્યકરો બાઇક રેલીમાં જોડાયા. પંચમહાલના ઉમેદવાર સાથે જેઠાભાઈ ભરવાડનું લુણાવાડામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ખુલ્લી જીપમાં જેઠાભાઈ ભરવાડ સાથે ઉમેદવારે રેલી યોજી ભાજપના પંચમહાલ લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહને લોકોનો મળ્યો આવકાર. 400થી પણ વધુ બાઇકો સાથે રેલી યોજવામાં આવી. જૂનાગઢ લોકસભા બેઠક પર સંત તરફથી ટિકિટની માંગ પર મોટો ખુલાસો. વિસાવદરના ચાંપરડા ધામના મુક્તાનંદ બાપુએ વિડીયો શેર કરીને કરી સ્પષ્ટતા. કહ્યું, આ માત્ર અફવા છે, અમારો માર્ગ જુદો, ચૂંટણી લડવાની વાતને ફગાવી. ડીસાના અપક્ષ ઉમેદવાર લેબજી ઠાકોર કરશે કેસરિયા. અગાઉ વિધાનસભાની ચૂંટણીમાં ટિકિટ ન આપતા કરી હતી તેવી અપક્ષ દાવેદારી. લેબજી ઠાકોરે 45,000થી વધુ મત મેળવ્યા હતા. વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં બાકાત રહેતા ભૂપત ભાયાણીનું નિવેદન. કહ્યું, વિસાવદર બેઠક ઉપર નિયત સમય ચૂંટણી થાય તેવા પ્રયાસો. કાર્યકર્તાઓ પણ ઈચ્છે છે કે લોકસભાની સાથે જ આ ચૂંટણી યોજાય. ગાંધીનગર ચીફ ઇલેક્શન કચેરી ખાતે આમ આદમી પાર્ટી આપ્યું આવેદનપત્ર. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી જાહેરાત ન થતા રજૂઆત કરી આપ નેતા ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર કર્યા આકરા પ્રહાર. ભાજપ ચૂંટણી પંચના નામે લોકોને ગુમરાહ કરતી હોવાનો લગાવ્યો આરોપ. લોકસભા ચૂંટણી અને વાઘોડિયા વિધાનસભા પર પેટા ચૂંટણીની જાહેરાત થતા મધુ શ્રીવાસ્તવનો બળાપો. ભાજપ સામે સક્ષમ ઉમેદવારો નહીં હોય તો લોકસભા અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી લડીશ. સક્ષમ ઉમેદવાર હશે તો તેને ખુલીને સમર્થન. બનાસકાંઠા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે કોતરવાડા ગામની લીધી મુલાકાત. સાસરાનું ગામ હોવાથી ગેનીબેને મર્યાદા જાળવવા માટે ઘૂંઘટ તાણ્યો. સભામાં પહોંચતા જ ગેનીબેને તાણી દીધો ઘૂંઘટ.
ભાવનગરમાં ઇન્ડિયા ગઠબંધનની પ્રથમ બેઠક યોજાઈ. કોંગ્રેસ અને આપનું ગઠબંધન થયા બાદ બેઠક મળી, જેમાં બંને પક્ષના જિલ્લા કક્ષાના નેતાઓ રહ્યા હાજર. લોકસભાની ચૂંટણીને લઈને આગામી રણનીતિ ઘડાઈ. ભાજપ સાંસદ મનસુખ વસાવાએ ડેડિયાપાડામાં કાર્યકરોનું સંમેલન યોજ્યું. મહેશ વસાવા અને પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો સંમેલનમાં ઉપસ્થિત રહ્યા. સંમેલનમાં મનસુખ વસાવાએ શ્રીધર વસાવા ઉપર પલટવાર કરતા કહ્યું, ચેતર વસાવા તેમના માટે એલફેલ બોલીને પ્રજાને ભરબાવી રહ્યા છે, પણ તેમનાથી તેમને કોઈ ફરક નહીં પડે. સુરત અને તાપી જિલ્લાને જોડતી બારડોલી બેઠક ઉપર ભાજપ ઉમેદવારે પ્રચારના કર્યા. શ્રી ગણેશ પ્રભુ વસાવાએ તેમના નિવાસસ્થાને પૂજા અર્ચના કરી પ્રચારનો પ્રારંભ કર્યો. 5 લાખથી વધુ લેડથી જીતનો દાવો કર્યો. પોતાના મૂળ નિવાસસ્થાન સઠવાવ ગામે જઈ પિતાના સ્મૃતિ સ્મારક ઉપર પુષ્પાંજલિ અર્પણ કરી માંડવીથી તાપી જિલ્લામાં પ્રવેશતા ગામડાઓમાં ચૂંટણી પ્રચારનો આરંભ કર્યો. ભાજપે બારડોલી બેઠક ઉપર પ્રભુ વસાવાને સતત ત્રીજી વખત વિશ્વાસ મૂક્યો છે. બનાસકાંઠાના પાલનપુરમાં પાટીદાર મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો પહોંચ્યા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, ધારાસભ્ય અનિકેત ઠાકર, પાટીદાર આગેવાનો સહિત મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. ગામડાઓમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ પાલનપુર ખાતે પહોંચી પાલનપુરને 31 ગામ કડવા પાટીદાર સમાજવાડીમાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ભાજપના પદાધિકારીઓ અને ધારાસભ્યોએ પણ મહાસંમેલનમાં આપી હાજરી. ખેડા જિલ્લા કલેક્ટરને મળ્યો ફેક પત્ર. ચૂંટણી પંચના કમિશનરના નામે ફેક પત્ર થયો વાયરલ. લોકસભા ચૂંટણીને લઈને ખોટી માહિતી આપતો પત્ર વાયરલ થયો. કલેક્ટરે ટ્વીટ કરીને લોકોને કર્યા અવગત. પાલનપુર કોંગ્રેસ કાર્યાલયમાં જિલ્લા કોંગ્રેસની કારોબારી બેઠક યોજાઈ. કોંગ્રેસના ઉમેદવાર ગેરીબેન ઠાકોર, પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. લોકસભા ચૂંટણી જીતવા માટે બેઠકમાં ઘડાઈ રણનીતિ. પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખની નિમણૂક બાદ પ્રથમ કારોબારી બેઠક મળી. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પૂર્વ ધારાસભ્ય રઘુ દેસાઈ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. બેઠકમાં લોકસભા ચૂંટણીને લઈને રણનીતિ તૈયાર કરવામાં આવી. નડિયાદમાં પૂર્વ સાંસદ દિનશા પટેલના ઘરે કોંગ્રેસ નેતાઓની બેઠક. આણંદ ખેડાના ઉમેદવારો અંગે ચર્ચા કરવામાં આવી. ખેડામાં કાળુસી ડાભી અને આણંદમાં અમિત ચાવડાના નામ ઉપર ચર્ચા. દિનશા પટેલે પ્રભારી મુકુલ વાસનિક સાથે ચર્ચા કરી. લોકસભા ચૂંટણી પહેલા રાધનપુર કોંગ્રેસમાં ભંગાણ. રાધનપુર કોંગ્રેસના 50થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા. ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને આપ્યું સમર્થન. લોકસભા ચૂંટણીને લઈને પોરબંદર જિલ્લા કલેક્ટર કેડી લાખાણીના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજવામાં આવી. વધુમાં વધુ મત આપવા મતદારોને કલેક્ટરે કરી અપીલ. ઉત્તરપ્રદેશના મેરઠમાં આચારસંહિતા લાગુ થતા તંત્ર એક્શનમાં સરકારી હોર્ડિંગ્સ અને ભીત ક્ષેત્રો દૂર કરવામાં આવ્યા. સરકારી જાહેરાતો અને યોજનાઓને લગતા તમામ બોર્ડ અને હોર્ડિંગ્સ હટાવવામાં આવ્યા. પોલીસ તંત્ર પણ એક્શન મોડમાં જોવા મળ્યું. મુંબઈમાં કુર્લા પશ્ચિમમાં LBS માર્ગ પરથી બેનરો અને હોર્ડિંગ્સ દૂર કરાયા. BMC કાર્યકર્તાઓએ મુંબઈમાં ભારત જોડો ન્યાય યાત્રા માટે રાહુલ ગાંધીનું સ્વાગત કરતા બેનરો અને હોર્ડિંગ્સ દૂર કરવામાં આવ્યા. દેશભરમાં ભાજપમાં ભરતી મેળો યથાવત. યુપીના લખનૌમાં પૂર્વ BSP નેતા નાયબ મુખ્યમંત્રી બ્રિજેશ પાઠકની હાજરીમાં ભાજપમાં જોડાયા. અનિલ પાંડે અને દેવેન્દ્રસિંહ સાથે ભૂતપૂર્વ સપા નેતા સંદીપ પાલેકરિયા કેસરિયા. વર્ષ 2018ના કેસમાં રાહુલ ગાંધીને કોર્ટમાં હાજર થવા આદેશ. ઝારખંડના ચાઈબાસામાં MP MLA વિશેષ અદાલતે કર્યા આદેશ. રાહુલ ગાંધીએ 2018માં ભાજપને લઈને કરી હતી આપત્તિજનક ટિપ્પણી. 27 માર્ચના રોજ રાહુલ ગાંધીને કોર્ટમાં હાજર થવા માટે આદેશ આપવામાં આવ્યો. લોકસભાની ચૂંટણીનો શંખનાદ થતા ગાંધીનગર મહાનગરપાલિકાએ શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં હોર્ડિંગ બેનરો દૂર કરવાની કામગીરી શરૂ કરી. મનપાની સેનિટેશન શાખાની ટીમે અલગ અલગ સ્થાનો ઉપર કામગીરી હાથ ધરી. ગીર સોમનાથમાં તંત્રએ આચારસંહિતા અમલી બનાવવા કામગીરી આરંભી. ગીર સોમનાથમાં 1040 મતદાન મથકો પર મતદાન થશે. બાણેજમાં એક મતદાર માટે ઉભું કરવામાં આવ્યું છે મતદાન મથક. મહેસાણામાં ફ્લાઇંગ સ્કવોડની ટીમો કાર્યરત કરી દેવામાં આવી છે. ચૂંટણીને લઈને વહીવટીતંત્રનું 8000 કર્મીઓનું સ્ટાફ રહેશે ખડેપગે. જિલ્લામાં 1802 મતદાન મથકો પર મતદાન થશે.
વડોદરામાં ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ. ચૂંટણીને લઈને જિલ્લામાં 15,000 કર્મીઓ સેવા આપશે. વાઘોડિયા પેટાચૂંટણી માટે નવા ઈવીએમ ફાળવવામાં આવશે. આચારસંહિતાના ભંગની ફરિયાદનો 100 મિનિટમાં નિકાલ કરાશે. દ્વારકામાં ચૂંટણીને લઈને જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ મોડ પર. જિલ્લામાં 634 મતદાન મથકો પર થશે મતદાન. 14 જેટલા સ્પેશિયલ સખી મતદાન મથકો પણ ઉભા કરાશે. લોકસભાની ચૂંટણીને લઈને અમરેલી જિલ્લાનું તંત્ર કામે લાગ્યું. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે વધુમાં વધુ મતદાન થાય તે માટે કલેક્ટરની અપીલ. ચૂંટણીને લઈને તંત્રએ તમામ તૈયારીઓ પૂર્ણ કરી. ભાવનગરમાં કુલ 1965 મતદાન મથકો પર થશે મતદાન. જુદી જુદી કામગીરી માટે કુલ 26 નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી. સોશિયલ મીડિયા ઉપર થતી ગતિવિધિઓ પર નજર રાખવામાં આવશે. લોકસભા ચૂંટણીને લઈને ખેડામાં જિલ્લા ચૂંટણી અધિકારી અમિત પ્રકાશ યાદવના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. સમગ્ર જિલ્લામાં આચારસંહિતાની ચુસ્ત અમલવારી કરવામાં આવશે.